મારી ફેમિલી રાધે રાધે ભાઈ તો હું ખરાબ બપોરે આવીશું ભાઈ ખેતરમાં એક મસ્ત મજાનો વ્લોગ બનાવવા માટે આવીશું તો તમને હું આજે બતાવું ભાઈ મારા ખેતરનું તાજું તાજું શાકભાજી બોય શાકભાજી લઈ લો શાકભાજી અશ્વિના બેન નું શાકભાજી જોઈએ ચાલો કારણ કે હું બપોરે આવીશું તો ભાઈ તડકો વધારશે પણ શાકભાજીના શાયરોમાં જતા પહેલા ભાઈ તમારી અશ્વિના ચંપલ કાઢી નાખશે શમ કઈ ખાવાની વસ્તુ છે તો શાકભાજીના ખેતરમાં ભાઈ હું તો ચંપલ પહેરીને નહીં જવાની ઉતાર નાખ્યા ચંપલ હવે ચલો બતાવું તમને હા તો જો આ રહ્યા શાયરામાં ભાઈ વાવ્યું છે અમે લસણ વાવ્યું છે ઓકે લસણ વાવ્યું છે જુઓ આ રહ્યું ભાઈ જુઓ આ લસણ છે ભાઈ તો આવડું થયું છે તો સુધી વાવ્યું છે આખા શાયરામાં લસણ વાવ્યું છે અમે એના બાજુવાળા શાયરામાં ભાઈ વાવ્યું છે ડુંગળીઓ વાવી છે ડુંગળીઓ તો આ રહી ડુંગળીઓ જુઓ આ રહી ભાઈ ડુંગળી જુઓ કણ ડુંગળીઓ વાવી છે એ તો સુધી અને આ દેખો જણા દેખો આ રહ્યા મૂળા છે ભાઈ મૂળા વાયા છે શંકર ભાઈ મને મૂળા બહુ ભાવે છે એટલા માટે મી સ્પેશિયલ વવરાયા છે કે મૂળા વાવજો ભાઈ લીલો શીખો મરસો એ વાયા છે અમે તો જુઓ કેટલો બધો વાયા છે આયરે આખા શાયરામાં મરસો છે આયરે શીખો નહીં માપનો છે મીડિયમ છે ભાઈ વધારે શીખો નહીં રીંગણ છે હે મારી વખ્યો હા રીંગણ વાવે છે ભાઈ રીંગણું આવ્યું હોય તો હું તમને બતાવું રીંગણમાં ભાઈ રીંગણ આવ્યો જ નહીં મતલબ આવ્યો તો પણ અમે લોકો છે ખાઈ જઈએ છીએ સૂંટી લેવાનો આવરો ને આવરો થાય છે તો પછી આ જુઓ આ રે ભાઈ કુબી વાઈ છે જુઓ આ કુબી વાઈ છે અમે અસલ આવો પૌધો છે કુબીનો એની બાજુમાં વાયા છે ફુલેવર વાયા છે ભાઈ જુઓ અહીં રહ્યો આ કુબી અને ફુલેવર એ વાયું છે પણ બે ફુલેવર એવા છે તમે જુઓ તો કુપોષિત બિચારાનો વિકાસ જ નહીં થયો કનો વિકાસ નહીં થયો આ જુઓ બિચારાનો વિકાસ જ નહીં થયો તમે જુઓ તો આનો અઢળક આનો ભરપૂર વિકાસ થઈ જશે આનો તો જુઓ આ જુઓ આ રહ્યા બીટ છે ભાઈ આ લાલ જે દેખાય તમને હા તો આ રહ્યા બીટ વાયો છે અમે અને આટલામાં ધોણા બીટ ને મેથી ને બધું ભેગું નાખ્યું છે આટલામાં બીજું એમ કહેતી હતી કે અમારે જશોદા ભાભી ભાઈ બટાકો વાયો છે ગયા વખતે રોહિત ને બટાકો વાયો તો પણ ભૂંડ આવીને બધો બટાકો ખાઈ ગયું હતું તો આ વખતે જશોદાએ બટાકો વાયો છે તો શિખર ઉગ્યો છે કે નહીં ઉગ્યો હા તો ટૂંકમાં છેલ્લા શાકભાજી વાયો છે લસણ ડુંગળી કુબી મૂળા મેથી ધોણાભાજી બીટ બટાકો મરચા રીંગણ અને હજી કોઈક વાવ્યું તું તુવેરો ઓકે તો આટલું શાકભાજી વાવ્યું છે એક વસ્તુ રહી જશે ગાજર વાવવાનો રહી જશે ગાજર વાવ્યો હોત તો મજા આવત પણ નહીં વાયો ચાલશે